નમસ્કાર દોસ્તો, યોગાયુર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે। દોસ્તો, આજે આપણે વાત કરવાના છીએ કે જે લોકોને વારંવાર કફ થઈ જાય છે અથવા તો વારંવાર શરદી થઈ જાય છે, તો એ લોકોની ઇમ્યુનિટીને સ્ટ્રોંગ કરવા માટે આજે એવા કેટલાક હેલ્ધી ડ્રિંક આપની સમક્ષ રજૂ કરવાના છીએ કે જે હેલ્ધી ડ્રિંક ખૂબ જ સરળતાથી ઘરની અંદર રહેલી વસ્તુઓમાંથી જ બને છે। તો એ હેલ્ધી ડ્રિંક ખૂબ જ સરળતાથી તો બનશે જ, પરંતુ ખૂબ જ સારો એવો ફાયદો પણ આપશે। તો એ માહિતી જોવા માટે વિડીયો અંત સુધી જુઓ। જો ચેનલમાં પહેલીવાર આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકોન બટન દબાવવાનું ભૂલશો તો નહીં। દોસ્તો, પહેલું સુપર ડુપર ડ્રિંક છે, એની અંદર આપણે પાન લેવાના છે, નાગરવેલના પાન। ત્યારબાદ એમાં આપણે થોડા મરી લઈ લઈએ, સાથે સાથે આપણે ડ્રાય જિંજર એટલે કે સૂંઠ પાવડર લેવાનો છે। ત્યારબાદ થોડા તુલસીના પત્તા લઈ લઈએ। દોસ્તો, આ ચાર વસ્તુ આમ તો મોટે ભાગે આપણા ઘરની અંદર અવેલેબલ હોય જ છે। કદાચ નાગરવેલના પાન આપણને ન મળી શકે તો એનો ઉપયોગ આપણે ન કરીએ। હવે આ તમામ વસ્તુઓને 2 ગ્લાસ જેટલા પાણીમાં થોડા માત્રાની અંદર આપણે ઘરની અંદર કેટલા લોકો પીવાવાળા છે એ પ્રમાણે એની માત્રા લઈ લઈએ। ત્યારબાદ ઓછામાં ઓછા 10 મિનિટ સુધી તેને ઉકાળીએ। ત્યારબાદ તેને એક ગ્લાસની અંદર ભરી લઈએ। અને એક બાબત ખાસ ધ્યાનમાં રાખીએ કે સવાર અને સાંજ આપણે જ્યારે આ હેલ્ધી ડ્રિંક લઈએ ત્યારે આપણું ખાલી પેટ હોવું જોઈએ, એટલે કે નરણા કોઠે લઈ શકીએ છીએ અથવા તો સાંજે 5:30-6ની આસપાસ આ લઈ શકીએ છીએ। દોસ્તો, આ નાગરવેલના પાનની અંદર એટલા અદ્ભુત તત્વો હોય છે કે જે આપણી ઇમ્યુન સિસ્ટમને સારી રીતે વધારે છે। સાથે સાથે સૂંઠની અંદર પણ એટલા અદ્ભુત એન્ટીઓક્સિડન્ટ હોય છે કે જે આપણા કફને તુરંત જ રિલીઝ કરે છે, નાશ કરે છે। દોસ્તો, ત્યારબાદ બીજું હેલ્ધી ડ્રિંક, હેલ્ધી સિરપ છે। આદુનો રસ, એની અંદર થોડું મધ અને એની અંદર થોડો હળદર પાવડર। દોસ્તો, આપણે એના માટે થોડો 1 ચમચી જેટલો આદુનો રસ કાઢી લેવાનો છે। ત્યારબાદ તેની અંદર આપણે અડધી-પોણી ચમચી જેટલું મધ ઉમેરવાનું છે। ત્યારબાદ તેમાં થોડું ચપટી જેટલી આપણે હળદર ઉમેરીશું। હવે આ મિશ્રણને આપણે વ્યવસ્થિત હલાવી લઈએ અને 1 ચમચીની અંદર લઈ અને આપણે જેમ સિરપ પીતા હોઈએ તેવી રીતે તેને પીએ। દોસ્તો, આ ડ્રિંક એ આપણી ઇમ્યુનિટી બૂસ્ટ કરે છે અને કફનું લેવલ આપણા શરીરમાંથી ઘટાડે છે, ઉધરસ પણ ઘટાડે છે અને શરદીનું પ્રમાણ એ પણ ઘટાડે છે। દોસ્તો, ત્યારબાદ છે જેગરી લાડુ એટલે કે ગોળના લાડુ। દોસ્તો, એના માટે આપણે ગોળ, જે દેશી ગોળ આવે છે એ આખો પણ લઈ શકીએ છીએ અથવા તો દેશી ગોળનો જે પાવડર, જેગરી પાવડર આવે છે એ પણ લઈ શકીએ છીએ। ત્યારબાદ તેમાં થોડો સૂંઠ પાવડર ઉમેરીએ। ત્યારબાદ તેમાં થોડી હળદર ઉમેરીએ અને આ તમામ વસ્તુઓને આપણે વ્યવસ્થિત મિક્સ કરી દઈએ અને તેના લાડુ વાળીને આપણે રેગ્યુલર જમી શકીએ છીએ। દોસ્તો, આ અદ્ભુત લાડુ એ આપણા શરીરની અંદરથી કફનું પ્રમાણ ઘટાડે છે। દોસ્તો, આની અંદર આપણે દેશી ગાયનું ઘી પણ ઉમેરી શકીએ છીએ। આ અદ્ભુત લાડુ એ આપણે રોજ લઈશું, જેમને કફ થયો છે અથવા તો જેમને ગળાની અંદર ઇન્ફેક્શન થયું છે એ લોકો માટે તો આ બેસ્ટ છે। દોસ્તો, ત્યારબાદ આપણે રેગ્યુલર માત્રાની અંદર જ્યારે ગળાનું ઇન્ફેક્શન થાય, ઉધરસ થાય, ત્યારે હળદર અને સિંધવ મીઠાના ગરમ પાણીના કોગળા કરવા જોઈએ। દોસ્તો, આ 3 વસ્તુઓ એમાંથી કોઈ પણ એક વસ્તુ જે આપણને અનુકૂળ આવે તે લઈશું તો આપણો કફ શિયાળાની અંદર હોય કે ચોમાસાની અંદર હોય, આ કફ આપણો તુરંત જ રિલીઝ થઈ જશે। તો આ 3 હોમ રેમેડીઝ અને સાથે સાથે હળદર મીઠાના કોગળા આપણે કરતા રહીએ। આટલું કરીશું તો આપણો કફ તુરંત જ રિલીઝ થઈ જશે। તો દોસ્તો, આ માહિતી આપણા મિત્રો સંબંધીઓ સુધી ખાસ પહોંચાડીએ।
વિડીયોને લાઈક કરીએ અને જો ચેનલમાં પહેલીવાર આવ્યા હોઈએ તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકોન બટન દબાવવાનું ભૂલીએ તો નહીં. નમસ્કાર.